स्वागत करो बधानु आपणी चेनल अल्पेश क्रिएशननी अंदर। तो मित्रों अत्यारे ट्रेंडिंग में नवुं सॉन्ग आव्युं छे नरेश ठाकोरनुं जे लव सॉन्ग छे तेनी उपर आपणे एक मेसेजिंग वाळो एक फूल प्रोजेक्टनी अंदर विडियो लईने आवी गई छे। जे તમે આગળ જોઈ રહ્યો છો મેસેજિંગની અંદર સોંગના લિરિક્સ છે તે લખાઈને આવશે અને તેની સાથે સાથે એક ફોટો પણ આવશે। આવો વિડીયો આપણે તમને સાવ સરળ સિમ્પલ રીતે એક ફૂલ પ્રોજેક્ટની અંદર છે તે બનાવતા શીખવાડવાના છે। ठीक है, જેની અંદર બસ તમે તમારા ફોટા મૂકી અને બનાવતા શીખી શકશો। વિડીયોની અંદર તમને કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો બસ ડેમોની પાસે વિડીયો થોડુંક ધ્યાનથી જોજો। આપણે તેની અંદર બધું બતાવેલું છે, તમને કાંઈ પણ પ્રોબ્લેમ ના રહે। તમે કાંઈ પણ પ્રોબ્લેમ રહે તો ટેલિગ્રામ ચેનલની અંદર તમે સ્ક્રીનશોટ છે મેસેજ છે ત્યાં આગળ તમે કરી શકો। તમને પૂરેપૂરું રિપ્લાય ટેલિગ્રામની અંદર તમને મિત્રો મળી જશે। તો નાનો કોડ એમ જોઈ લો, ફૂલ ડેમો પણ તમને ટેલિગ્રામ ચેનલની અંદર આપણે આપેલો છે, ત્યાં આગળ જઈ તમે જોઈ શકશો। મારું જોયેલું અને જીવનમાં બધું આવી પલભરની પ્રીત। तो मित्रों डेमोनी अंदर તમે જે આ મેસેજિંગ વાળો વિડીયો જોયો છે તો આવો વિડીયો બનાવવા માટે તમારે ફોનની અંદર જે ગૂગલ છે તેને ઓપન કરી લેવાનું છે। ગૂગલને ઓપન કર્યા પછી ઉપર તમને જે સર્ચ કરવા માટેનું એક આઇકન મળશે, એને કે લખવા માટેનું ત્યાં આગળ તમારે એક નામ લખવાનું રહેશે। નામ છે અલ્પેશ ક્રિએશન 01। ઠીક છે, આ પ્રમાણે લખી તમે જેવું સર્ચ કરશો ને નીચે તમને જો આ રીતે રેડ કલરનો લોગો અને આ વેબસાઇટ મળશે, આની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। અહીંયા આગળ તમે જેવું ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે છે વેબસાઇટ છે તે ખુલીને આવી જશે। વેબસાઇટ તમારી પાસે આ રીતે ખુલીને આવી જાય એટલે અહીંયા આગળ છે તમને એક કોડ લખવાનો છે। કોડ લખવા માટે તમને જે સર્ચનું આઇકન દેખાયું છે આના પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા પછી આ બોક્સ આવી ગયું, આની તમારે એક નંબર લખવાનો છે 05480548। ઠીક છે, આટલું લખી તમે સર્ચ કરશો નીચે તમને જો આ એક ફોટો જોવા મળે છે, આના પર તમારે ક્લિક કરવાનું રહેશે। ક્લિક કર્યા પછી આને ઉપરની તરફ કરી અને તમારે થોડુંક નીચે આવવું છે। થોડાક તમે નીચે આવશો તો અહીંયા આગળ તમને લખ્યું દેખાડ્યું છે ફૂલ પ્રોજેક્ટ, એના પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કરશો એટલે એલર્ટ મોશન છે તો ઓપન થઈને આવશે અને તેની અંદર જે આપણો ફૂલ પ્રોજેક્ટ છે એડ થઈ જશે। તો આ પ્રમાણે તમે એલર્ટ મોશનની અંદર જે ફૂલ પ્રોજેક્ટ છે તેને એડ કરી શકશો। હવે અહીંયા આગળ તમને એક ઇનપુટ કરવા માટેનું બટન મળે છે, એના પર તમારે ક્લિક કરવાનું છે। નીચે અહીંયા લખ્યું ઇનપુટ, એના પર ક્લિક કરશો એટલે આ પ્રોજેક્ટ છે ત્યાં આગળ એડ થઈને આવી જશે। હવે અહીંયાથી આપણો પ્રોજેક્ટ છે તેને ઓપન કરી દઈએ। હવે મિત્રો થોડુંક ધ્યાનથી વિડીયોને જોજો એટલે તમને છે વિડીયોની અંદર એડિટિંગ કરવાની અંદર કાંઈ પણ પ્રોબ્લેમ ના રહે। તો આ રીતે તમે જોશો કે અહીંયા આગળ તમને નીચે આવશો ને એટલે તમને કાંઈ બીજું દેખાય નથી, ખાલી એક બેકગ્રાઉન્ડની અંદર ફોટો છે, બાકી તમને અહીંયા આગળ કાંઈ પણ શો નથી થતું। તો તેના માટે તમારે શું કરવાનું છે, સૌપ્રથમ આપણે જે બેકગ્રાઉન્ડવાળો ફોટો છે તેને એડિટ કરી દઈએ। તો આ ફોટા પર ક્લિક કરવાનું છે। ક્લિક કરશો એટલે નીચે તમને જો આટલા બધા ઓપ્શન આવશે, એમાં તમને અહીંયા આગળ એક ઓપ્શન મળશે કલર એન્ડ એ ફિલ, એવી રીતે લખેલું છે। આ લાઇન ઉપર ક્લિક કરવાનું છે। લાઇન ઉપર ક્લિક કર્યા પછી આ જે નંબર આવી ગયા છે નંબર ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। હવે તમારી પાસે છે આ રીતે ફોટા આવશે, એમાં તમારે જે ફોટો બેકગ્રાઉન્ડની અંદર તમારે રાખવો છે તે ફોટો તમારે અહીંયાથી લઈ લેવાનો છે અને આ જે પ્લસનું આઇકન તમને દેખાડ્યું છે આના પર તમે ક્લિક કરશો તે તમારો ફોટો છે તે બેકગ્રાઉન્ડની અંદર એડ થઈને આવી જશે। ફોટો આપણો બેકગ્રાઉન્ડની અંદર આવી ગયો છે। હવે મેન છે આપણે જે અહીં આગળ સોંગ લિરિક્સ પ્રમાણે સોંગ લિરિક્સ લખાઈને પણ આવી રહ્યા છે અને તેની અંદર એક ફોટો પણ આવી રહ્યો છે, જો અહીં આગળ તમે જોઈ રહ્યો છો આ રીતે। તો આ રીતે તમારે સેટિંગ કરવા માટે તમે નીચે જોશો કે અહીં આગળ એક ગ્રુપ લખ્યો છે, ગ્રુપ 2 નંબર એવું લખેલું રહેશે, આના ઉપર તમારે ક્લિક કરવાનું છે। ઠીક, બધું એડિટિંગ આપણે આ ગ્રુપની અંદર જ કરવાનું રહેશે। હવે અહીંયાથી નીચે તમને એક ઓપ્શન મળશે એડિટ ગ્રુપ, આ જે લખ્યું છે નીચે એડિટ ગ્રુપ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે અહીંયાથી આ રીતે 6 થી 7 લાઇન છે તો ખુલીને આવશે। આજે તમને ગ્રુપ દેખાઈ રહ્યા છે, આ ગ્રુપની અંદર તમને એક એક ફોટો જોવા મળશે। હવે તમારે એક ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે તમે આ ગ્રુપ એડિટ કરો આ એક લાઇન છે આ ફોટોની આગી પાછી ન થાય, બધી એક આવી રીતે લાઇનમાં જ રહે, તેનું તમારે ધ્યાન રાખવાનું છે। બસ આપણે બી અહીંયા કાંઈ પણ બીજું કાંઈ કરવાનું નથી। તો જે આ લખ્યું છે ગ્રુપ 1 આના પર તમારે ક્લિક કરી દેવાનું। ક્લિક કર્યા પછી નીચે જે ઓપ્શન આવશે તેમાં તમને અહીંયા આગળ એક ઓપ્શન મળશે ગ્રુપ એડિટ, એના પર તમારે ક્લિક કરી દેવાનું। ક્લિક કરશો એટલે તમારે આ રીતે લખાઈને આવી જશે। નીચે સોંગનું લિરિક્સ લખેલું છે તો તેના પર તમારે લખવાની જરૂર નહીં પડે, ઓટોમેટિક લખાઈને આવશે। તમને તેની ઉપર એક લખેલું દેખાડ્યું છે ગ્રુપ 2, જો અહીંયા આગળ ઇમેજ પણ દેખાડ્યું છે, આ જે લાઇન છે ઉપર પેલી જ ગ્રુપ એના પર ક્લિક કરવાનું છે। નીચે તમને એક ઓપ્શન મળશે એડિટ ગ્રુપ, એના પર તમારે ક્લિક કરો। હવે અહીંયા આગળ તમારી પાસે ફોટો આવી જશે, આ ફોટા પર તમારે ક્લિક કરવાનું। ક્લિક કર્યા પછી કલરને ફિલ્મમાં જવાનું છે અને જે નીચે લાઇન આવી ગઈ છે આ લાઇન ઉપર ક્લિક કરવાનું છે। લાઇન ઉપર તમે જેવું ક્લિક કરશો આ રીતે તમારે ઇમેજ આવશે, ઇમેજમાંથી તમારે જે ઇમેજ અહીંયા આગળ રાખવો છે
તે ઇમેજ સિલેક્ટ કરી લો, પ્લસના આઇકન પર ક્લિક કરી દો, તમારો ઇમેજ અહીંયા આગળ આવશે. આ ઇમેજને તમારે સેટ કરવો છે, આ રીતે તમે ઉપર નીચે કરી અહીંયા આગળ સેટ પણ કરી શકો છો. ઠીક છે. ત્યાર પછી તમારે એકવાર બેક દબાવવાનું રહેશે. બેક દબાવશો તમારો જે આગળ આપણો ફોટો એડ કરશે અહીંયા સુધી આવી ગયો છે. જો તમારો આ રીતે જો અહીંયા સુધી ફોટો છે, આપણે ફોટાવાળું ગ્રુપ અહીંયા સુધી છે, નીચેની બે લાઇન વધારે લંબાઈને આવી ગઈ છે, તો તમારે શું કરવાનું છે, આ જે ફોટાવાળું ગ્રુપ છે ત્યાં સુધી આવી જવાનું છે, અને જે નીચેની બે લાઇન છે તેને તમારે આ રીતે સિલેક્ટ કરવાની છે. અહીંયા આગળ નીચે તમને જો ત્રીજા નંબરનું ઓપ્શન મળશે 1, 2 અને 3, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. ઠીક એટલે બધી લાઇન એક સરખી થઈ જશે. ત્યાર પછી તમારે બેક દબી દેવાનું છે. ઠીક છે. એક ફોટો જે આપણે અહીંયા આગળ સેન્ડ કર્યો છે અહીંયા આગળ સેન્ડ થઈને આવી ગયો છે. હવે અહીંથી આપણે આ બધા જેટલા પણ તમને ગ્રુપ દેખાડે છે ને તેની તમારે આવી જ રીતે ખાલી ફોટા બદલવાના છે. જે એક આપણે અહીંયાથી ગ્રુપ ચેન્જ કરશું, જે પહેલો જ ફોટો તમને દેખાઈ રહ્યો છે આવડો, ઠીક છે. તો અહીંયા આગળ નીચે આ જશે આ લાઈન, આના પર ક્લિક કરશું. કોઈપણ ગ્રુપ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને નીચે આ રીતે એક ઓપ્શન મળશે એડિટ ગ્રુપનું, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. બસ સિમ્પલ આ રીતે તમારે ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી તમે આવશો એટલે તમને એક બીજું ગ્રુપ દેખાય છે પહેલી જ લાઇનની અંદર, એના પર તમારે ક્લિક કરવાનું. ક્લિક કર્યા પછી નીચે તમારે એડિટ ગ્રુપની અંદર જવાનું છે. હવે અહીંયા આગળ તમને એક ફોટો જોવા મળે છે, આ ફોટા પર ક્લિક કરી અહીંયા આગળ ઓપ્શન છે કલર એન્ડ ફિલ, એના પર ક્લિક કરજો અને નીચે જે નંબર છે આ નંબરવાળી લાઇન પર ક્લિક કરજો. તમારી ગેલેરી ઓપન થઈને આવશે. તમારે જે ફોટો રાખવો છે તે ફોટો તમારે બસ અહીંયાથી આવી રીતે ખાલી સિલેક્ટ કરવાનો છે અને પ્લસના આઇકન પર ક્લિક કરશો, તમારો ફોટો આગળ આવશે. હવે ફોટોને તમારે સેટ કરી દેવાનો. તો આજે આખું બોક્સ છે, આની અંદર તમે આવી રીતે નાનો મોટો કરી ફોટો આગળ આવી રીતે સેટ કરી શકો છો. તમારે એકવાર બેક દબાવવાનું છે. ઠીક છે. બેક દબાવશો આ રીતે તમે આવીશો. અહીંયા આગળ તમારે આગળ આવવાનું છે. જો અહીંયા આગળ તમને આ જે ગ્રુપ છે તે થોડુંક મોટું થઈ જશે. ઠીક છે. અહીંયાથી તમારે કટ ન કરવું હોય તો તમે એકવાર બેક દબાવશો. તો અહીંયા આગળ જોઈ શકો આ બધા ગ્રુપ છે ત્યાં સુધીના. આ એક નાનકડું ગ્રુપ છે, આ જે આપણે ત્યારે ફોટો એડિટ કર્યો છે અહીંયા ઉપર પહેલો જ તે ગ્રુપ થોડુંક લંબાઈને આવી ગયું છે. તો બસ તમારે ખાલી અહીંયા આગળ આવી જવાનું છે આવી રીતે, અને જે લાઇન લંબાઈને આવી રહી છે તે લાઇનને આપણે કટ કરી દેવાની છે પાછળથી, ત્યાં સુધી આવી જવાનું. આ જે ગ્રુપ છે એના પર ક્લિક કરી દેવાનું છે અને આ જે ત્રીજા નંબરનું ઓપ્શન છે આના પર તમે ક્લિક કરશો તો અહીંયાથી પણ તમે તેને કટ કરી શકો છો. ઠીક. ત્યાર પછી આવી રીતે તમારે લંબાવવો તો બીજી વાર સિલેક્ટ કરી આ ઓપ્શન પર ક્લિક કરો તો એન્ડ સુધી તમે લંબાવી પણ શકો છો. ઠીક. તો આ રીતે તમારે બસ ખાલી આ જેટલા પણ ગ્રુપ છે તેની અંદર તમારો ફોટો મૂકશો, સોંગલ ડ્રિક્સ તમારે લખવાની જરૂર નથી, તે લખેલા છે એ તમારો વિડીયો બની જશે. ઠીક. આ વિડીયોની અંદર તમને કાંઈ પણ ના સમજાય એકવાર બીજી વાર જોઈ લેજો વિડીયો. ઠીક છે. એક રીત તમને ખાલી આવડે કે ફોટો એડ કરતા એટલે તમારો આખો વિડીયો બની જશે. બાકી કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો, તમને પૂરેપૂરું સોલ્યુશન મળશે. મિત્રો એક નવા વિડીયોની અંદર. ત્યાં લઈએ ગુડ બાય.